હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું ફરાળી પેટીસ। તો ફરાળી પેટીસ માટે મેં આ બધી સામગ્રી લીધી છે, અંદરના સ્ટફિંગ માટેની છે। તો પહેલાં આપણે બહારનું લેયર બનાવીશું, પછી આપણે સ્ટફિંગ બનાવીશું। તો સ્ટફિંગની સામગ્રી એક બાજુ મૂકી મેં બહારના લેયર માટે મેં બટાકાને બાફી લીધા છે અને પછી છીણીમાં છીણી લીધા છે। થોડા બટાકા મેં સ્ટફિંગમાં પણ લઈ લીધા છે। તો આમાં આપણે હવે મીઠું એડ કરીશું, અડધી ચમચી મીઠું, ફરાળી મીઠું લીધું છે, તો પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। હવે એમાં આપણે આ સિંગોડાનો લોટ લીધો છે, તમે આરા લોટ, તપકીનો લોટ કે પછી ફરાળી લોટ આવે છે એ કોઈ પણ લઈ શકો, પણ સિંગોડાનો લોટ ચોખ્ખો હોય છે ને આરા લોટને એમાં કોર્નફ્લોર નાખી એડ કરતા હોય છે, બધા મિક્સ ભેળસેળ કરતા હોય છે। એની જગ્યાએ આપણે સિંગોડાનો લોટ લઈશું તો એ ચોખ્ખો હોય છે। તો આપણે 3 ચમચી જેટલો પહેલાં લઈશું, પછી જરૂર પડે તો બીજો એડ કરીશું। હવે હાથ વડે સરસ મસળી અને બાઇન્ડિંગ સરસ આવે એ રીતનું આપણે ઉપરના લોટ જેવું બેટર તૈયાર કરી દેવાનું છે। તો આ રીતે આપણે મસળી અને સરસ બાઇન્ડિંગ આવે એ રીતે આપણે તૈયાર કરી દઈશું અને સરસ મિક્સ કરીશું એટલે આપણે મીઠું પણ બધામાં ભળી જાય। હજી આપણે 1 ચમચી લોટ એડ કરીશું, તો આપણે 4 ચમચી જેટલો લોટ લીધો છે। બટાકા 5 બટાકા મીડિયમ સાઇઝના મેં લીધેલા, એ બધું હાથોથી સરસ મિક્સ કરી લઈશું। તો આપણા ઉપરના લેયર માટેનો લોટ તૈયાર થઈ ગયો છે, ઉપરનું બટાકાનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે। હવે આપણે અંદરનું સ્ટફિંગ બનાવીશું। તો એક મિક્સિંગ બાઉલ લઈશું, એમાં 1 વાટકી સિંગદાણા એડ કરીશું। સિંગદાણાને શેકી અને મેં કચરા ક્રશ કરી લીધા છે, એના ફોતરા કાઢી 1 વાટકી ટોપરાનું છીણ એડ કરીશું। એની સામે આપણે 1 વાટકી બટાકાને બાફી અને મેશ કરેલા છે એ એડ કરી દઈશું। 1 વાટકી લીલા દાણા એડ કરીશું। હવે એમાં આપણે 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી ફરાળી મીઠું એડ કરીશું। 1 ચમચી વરિયાળી અને 1 ચમચી તલ છે એડ કરી દઈશું। આપણે મરચાંની પેસ્ટ લીધી છે, થોડા કટ કર્યા છે અને થોડા પેસ્ટ બનાવી છે, એ આપણે એડ કરી દઈશું। 1 ચમચી સૂકી દ્રાક્ષ અને 1 ચમચી કાજુના ટુકડા લીધા છે, ઓપ્શનલ છે પણ એડ કરીશું એનો સ્વાદ સરસ આવે છે। અડધા લીંબુનો રસ એડ કરીશું, તમે આમચૂર પાવડર પણ લઈ શકો, અને એમાં આપણે ખાંડ એડ કરીશું। તો દળેલી ખાંડ લીધી છે મેં, 2 ચમચી જેવી ખાંડ લીધી છે, એ આપણે એડ કરી દઈશું। એ બધું સરસ આપણે મિક્સ કરી લઈશું। આ રીતે બટાકાનો માવો છે એટલે સરસ આપણું બાઇન્ડિંગ આવી જશે। બધું આ રીતે સરસ મિક્સ કરી લઈશું। તો મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું છે। હવે આપણે એમાંથી થોડો મિશ્રણ લઈ અને આ રીતના આપણે ગોળ બોલ્સ બનાવી લઈશું। આ રીતે આપણે નાના બોલ્સ બનાવી લઈશું। તો બધા બોલ્સ આ રીતે બનાવી લઈશ। મેં સ્ટફિંગના બધા બોલ્સ બનાવી લીધા છે। હવે આપણે ઉપરના લેયરનું પૂરી જેવું બનાવી અને સ્ટફિંગ ભરી દઈશું। મેં હાથ તેલવાળા કરી લીધા છે। હવે આપણે જે ઉપરનું બનાવેલું લેયરનું બટાકાનો માવો, એને આ રીતે આપણે થેપલી જેવું બનાવી લઈશું। આ રીતે પતલું આપણે થેપલી જેવું બનાવી લઈશું। એમાં આપણે આ સ્ટફિંગ મૂકી દઈશું ને આ રીતે પ્રેસ કરી ને સરસ પેટીસ વાળી લઈશું। ખુલ્લું ના રહે એ ધ્યાન રાખવાનું, સરસ પેકિંગ કરી દેવાનું, ને તેલવાળા હાથ હશે એટલે ચીપકશે પણ નહીં। તો આ રીતે હું બધી પેટીસ વાળીને તૈયાર કરી દઈશ। સરસ પેટીસ આપણી તૈયાર થઈ ગઈ છે। તો આ રીતે બધી પેટીસ તૈયાર કરી લઈશ। તો આપણી પેટીસ અડધી વળાઈ ગઈ છે, તો આપણે પહેલાં આટલી તળી લઈશું। તો મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે। તો હવે આ રીતે આપણે 1 પેટીસ અંદર મૂકી દઈશું। તેલમાં સમાય એટલી જ આપણે પેટીસ અંદર મૂકવાની। ફૂલ ભરશે તો ચોટશે એટલે આપણે છૂટી જ પેટીસ મૂકી દઈશું। અને પહેલાં હાલ આપણે અંદર જારાથી ચલાવવાનું નથી, થોડી વાર એને થવા દઈશું, ગેસ સ્લો રાખીશું।
હવે આપણે થોડું થોડું ચલાવી લઈશું અને પલટી લઈશું. 2 મિનિટ થશે એટલે થોડી કડક થઈ જશે એટલે આપણે ચલાવશું તો તૂટશે નહીં. હવે મીડિયમ ગેસ પર આ રીતે આપણે થવા દઈશું. આ રીતે પલટાવી અને ગોલ્ડન બ્રાઉન થાય એવી આપણે તળી લઈશું. તો ગોલ્ડન બ્રાઉન થવા લાગ્યા છે. આ રીતે થાય એટલે આપણે હવે પ્લેટમાંથી નીકાળી લઈશું. તો આપણી પેટીસ સરસ તળાઈ ગઈ છે અને આપણે હવે એક પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી ફરાળી પેટીસ. એકદમ સોફ્ટ અને અંદરથી મસાલો પણ એકદમ ટેસ્ટી એવી આપણી ફરાળી પેટીસ તૈયાર છે. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.